આપણે ત્યાં શું થશે, ગીર સોમનાથના વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, એની અંદર હજી પણ થોડો ઘણો વરસાદ પડવાની સંભાવના છે ત્યાં. બીજું દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમ કે વલસાડ છે, નવસારી છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, આ કદાચ આ વિસ્તારોની અંદર થોડો ઘણો વધારે વરસાદ પડે. ભરૂચમાં પણ થોડો ઘણો વરસાદ પડવાની આપણે ત્યાં શક્યતા છે. ગુજરાતના બાકીના જે વિસ્તારો છે એની અંદર હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે, એટલે વરસાદ સંપૂર્ણ બંધ નથી થવાનો. હું જયારે વાત કરી રહ્યો છું કે આ વિસ્તારો, તો ત્યાં વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતા છે. બાકી બીજા બધા વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતા છે, જેમ કે પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, દાહોદ છે, મહીસાગર છે, અરવલ્લી છે, પંચમહાલ છે, છોટાઉદેપુરના જે બધા વિસ્તારો છે એની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. બીજું આ બાજુ જે છે જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાની જે વાત છે, તો આ બધા વિસ્તારોની અંદર પણ થોડા ઘણા વરસાદની શક્યતા છે, એટલે ત્યાં પણ વરસાદ પડવાની શક્યતા છે. બાકી જે મધ્ય ગુજરાત છે, કચ્છના કેટલાક વિસ્તારો છે, પાટણ છે, મહેસાણા છે, આ બધા વિસ્તારોની અંદર ધીમે ધીમે વરસાદ ઓછો થઈ જશે. એટલે આવનારા 2-3 દિવસોની અંદર આપણે ત્યાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારો જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, આ બધા વિસ્તારોની અંદર ધીમે ધીમે આપણે ત્યાં વરસાદની શક્યતા ખૂબ ઓછી થઈ જશે. એટલે વરસાદ ફરીથી વિરામ લઈ લેશે અને ગુજરાતમાં માત્ર દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ આવનારા હજી 2-3 દિવસો સુધી પડે તેવી શક્યતા છે.